नमस्कार समाचारों साथे हूँ छु भक्ति राजकोट बुलेटिन शुरुआत में सौ प्रथम बात करवामां आवे तो वर्ष 2008 में अमदावाद में जे सीरियल बॉम्ब ब्लास्ट थया हता ते बाबते तमाम आरोपियों ने दोषित जाहिर करवामां आव्या छे। 49 आरोपियों ने ते दोषितों ने आज सजानुं एलान थवानुं छे जेना पगले कोर्ट परिसर की बहार सुरक्षा व्यवस्था चुस्त करी देवामां आवी छे। 49 आरोपियों ने दोषित जाहिर करवामां आव्या छे ज्यारे के 28 आरोपियों ने निर्दोष जाहिर करवामां आव्या छे। तो जज एआर पटेल आज सजा संभळावशे अने महत्वनुं छे के 2008 ना जे ब्लास्ट केस हता तेनो आज जजमेंट दे छे। 26 जुलाई 2008 ना रोज आ बॉम्ब ब्लास्ट थया हता अने 20 जग्या उपर 70 मिनिट नी अंदर 21 बॉम्ब ब्लास्ट करवामां आव्या हता अने कुल 56 लोकोना मौत थया हता ज्यारे 200 थी वधारे लोको आ घटनामां इजाग्रस्त थया हता। एक बाद एक समग्र अमदावाद शहर 70 मिनिट नी अंदर धणधणी उठ्यु हतु अने 21 बॉम्ब ब्लास्ट थया हता। आजे पण जो ए दिवसनी याद करवामां आवे छे के ए क्षणनी याद करवामां आवे छे तो आपणा रुवाणा कंपी उठे छे तेवी आ घटना छे। ए दिवसने कोई पण याद करवा मांगतो नथी परंतु आजे ज्यारे आरोपीओने सजानुं एलान थवानुं छे त्यारे ए घटना आंख समक्ष फरी एक वार ताजी थई जाय छे अने तेने लईने जे दर्दनाक दृश्यो सर्जाया हता ते पण आसपास आपणी नजर सामे तरवड़ता होय तेवुं લાગી રહ્યું છે। तो घटना ज्यारे पण याद आवे छे त्यारे वर्षो जूना गा जे छे ते पाछा ताजा थई जता होय छे। अत्यार सुधीमां कोई पण आतंकी घटनामां कोई पण हॉस्पिटलमां ब्लास्ट थयो होय तेवी कोई ज घटना बनी नथी। आ पेली एवी घटना हती के जे अमदावादमां हॉस्पिटलने पण टार्गेट करवामां आवी हती। खूब ज माइक्रो प्लानिंग थी आ बॉम्ब ब्लास्ट करवामां आव्यो हतो कारण के बॉम्ब ब्लास्टमां जे पण लोको बची गया होय ते इजाग्रस्त थयेला होय ते लोको हॉस्पिटल तरफ भागता होय छे पोतानो इलाज करावा माटे त्यारे हॉस्पिटलने पण टार्गेट करवामां आवी हती। बॉम्ब प्लांट कर्याना 15 मिनिट पहला ज शहर छोड़ी देवामां आव्यु हतुं। एटलू सचोट प्लानिंग आतंकीओए कर्युं हतुं। न्यायिक प्रणालीमां आ पहेलीवार एवुं सामे आव्युं छे के 14 वर्षनो समय लागी गयो छे। महत्वनुं छे के 14 वर्षे आजे आ चुकादो थवानो छे त्यारे सौ कोईनी मीट एनी उपर मंडरायेली छे के दोषितोने केवा प्रकारनी सजानुं एलान थशे। दोषित उपर जे आईपीसीनी कलम लगाववामां आवी छे 302 306। आ सिवायनी अन्य कलमनी जो वात करवामां आवे तो जे कलम लगाववामां आवी छे 307 326 436 445 एक्पोजिशन એક્ટ અને આર્મ્સ એક્ટ હેઠળ વગેરે અને યુએપીએની કલમ 10 અને 13 અને 16 જે લગાવવામાં આવી છે તે મુજબ મહત્તમમાં મહત્તમ સજા તેમને ફાંસીની થઈ શકે છે અથવા તો ઓછામાં ઓછી સજા આજીવન કેદની થઈ શકે છે। ત્યારે સરકારી વકીલ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે જે દોષિતો છે તેમને મહત્તમમાં મહત્તમ સજા કરવામાં આવે। જો કે આ સમગ્ર પ્રક્રિયા જ્યારે ચાલી તપાસ ચાલી તે દરમિયાન 77 લોકોની આરોપી શકમંદ તરીકે અટકાયત કરવામાં આવી હતી તેમાંથી 28 લોકોને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે। આજરોજ નામદાર કોર્ટે જે અગાઉ જાણો છો તે પ્રમાણે 3-4 દિવસ માટે આરોપીઓના વકીલો તથા સરકારી વકીલોને સાંભળ્યા હતા સજા બાબતે જેનો આખરી ચુકાદો આજરોજ નામદાર કોર્ટ સવારે 11 વાગે જાહેર કરશે એવી પૂરી શક્યતા છે। આજ રોજ નામદાર કોર્ટ જે ગુનામાં આરોપીઓને તકસીરવાન ઠરાયા છે 302 યુએપીએ 120 બી એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ એમાં જુદી જુદી કલમો હેઠળ સજા કરી શકે કોર્ટ। કેટલા લોકોને સજા કરવાની આપ જાણો છો કે 49 લોકોને સજા કરી છે 302માં વધુમાં વધુ જન્મટીપની સજા ઓછામાં ઓછી જન્મટીપની સજા અને વધુમાં વધુ ફાંસીની સજા થઈ શકે છે। ટેરરિસ્ટ એક્ટની જે કલમો છે યુએપીએ તેમાં પણ સજા થઈ શકે છે જન્મટીપ સુધીની અને અન્ય કલમોમાં પણ સજા થઈ શકે છે। હવે નામદાર કોર્ટ પર નિર્ભર કરે છે કે જે પ્રોસિક્યુશન જે દલીલો કરી છે કે મેક્સિમમ પનિશમેન્ટ કરવી જોઈએ એ નામદાર કોર્ટ પોતાનો ચુકાદો જ્યારે વાંચશે ત્યારે જ ખબર પડશે કે કેટલા લોકોને કેપિટલ પનિશમેન્ટ કરી છે કેટલા લોકોને જન્મટીપની સજા કરી છે। સાથે જ મહત્વનું છે કે પ્રોસિક્યુશન તરફથી ભોગ બનનારા લોકોના પરિવારજનોની સ્થિતિના મુદ્દા પણ ઉઠાવવામાં આવ્યા જે બચાવ પક્ષની દલીલો હતી તેના ખંડનમાં એ વાત સાચી છે કે સરકારી પક્ષે એવી રજૂઆત કરી હતી કે ભાઈ આ રેરેસ્ટ ઓફ રેર કેસ છે કારણ કે નિર્દોષ લોકોના જાન ગયા છે અને મરણ જનાર છે ઈજા પામનાર છે તથા આરોપીઓ પાસેથી તેઓને કે સરકાર પક્ષે વળતર મળે તેવી પણ માગણી કરવામાં આવી છે। હિન્દીમાં
तो कोर्ट परिसर बाहर से संवाददाता रवि भावसार जोड़ाई चुक्या छे। रवि हवे थोड़ी कच मिनिट महत्वनुं छे के 26 जुलाई 2008 नो ए दिवस आजे पण सौ अमदावादीओने सौ गुजरातीओने याद हशे, कारण के 70 मिनिटनी अंदर 20 जग्या उपर जे 21 बॉम्ब ब्लास्ट थया हता तेमां 56 लोकोना मौत थया छे, तो 200 थी वधारे लोको जे छे ते इजाग्रस्त थया हता। जे मृत्यु पाम्या हता ए तमाम एवा लोको हता के जेमनो कोई जे संबंध हतो ते निर्दोष लोकोने टार्गेट करी अने मौतने घाट उतारवामां आव्या छे। त्यारे अमदावादमां सीरियल ब्लास्ट बाबते आजे सजानुं एलान थवानुं छे। महत्वनुं छे के 49 लोको जे दोषित जाहेर करवामां आव्या छे तेमने आजे सजानुं एलान थई शके छे। तो कोर्ट परिसर बहारथी संवाददाता रवि जोड़ाई चुक्या छे फरीथी आपणी साथे। रवि, आजे सजानुं एलान थवानुं छे, थोड़ोक ज समय बाद आपणने खबर पड़ी जशे के केवी सजा दोषितोने फटकारवामां आवी छे, केवा प्रकारनो माहोल कोर्टनी बहार छे अने सुरक्षा व्यवस्था केवी छे। ફક્તી બિલકુલથી જો વાત કરવામાં આવે તો જે પણ 2008માં જે સિરિયલ બ્લાસ્ટનો જે મામલો હતો તેને લઈને 49 જેટલા જે આરોપીઓ છે તે આરોપીઓને દોષિત ઠેરવામાં આવ્યા હતા અને તે લોકોની જે સજાનું એલાન છે તે સજાનું એલાન આજે થઈ શકે છે। જો વાત કરવામાં આવે તો 49 આરોપીઓ વિરુદ્ધ જે આતંકવાદી કૃત્ય અને યુએપીએ એક્ટ મુજબનો જે ગુનો છે તે ગુનો નોંધવામાં આવ્યો હતો અને સાથે સાથે તેના વિરુદ્ધ જે કાર્યવાહી છે તે કાર્યવાહી કરવામાં આવી હતી। જો વાત કરવામાં આવે તો જે સરકારી વકીલ અને બચાવ પક્ષના વકીલ દ્વારા જે અલગ અલગ દલીલો છે તે દલીલો કરવામાં આવી હતી। ત્યારબાદ જે પ્રમાણે જે વાત કરવામાં આવતો કોર્ટે આજનો દિવસ છે તે સજા સંભળાવવા માટે નક્કી કર્યો હતો। તમામે તમામ જે 49 આરોપીઓ છે તેમને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જેલમાંથી જોડવામાં આવશે, સાથે સાથે તે લોકોને જે સજાની સુનાવણી છે તે સુનાવણી કરવામાં આવશે। કહી શકાય કે જે પ્રમાણે સરકારી વકીલનું જે નિવેદન આવ્યું હતું કે રેરેસ્ટ ઓફ ધ રેટ જે આ કેસ છે તેમાં મહત્તમમાં મહત્તમ સજા થાય, એટલે કે 300 મહિના જે કેસમાં ફાંસી અથવા તો જે જન્મ તરીકે એટલે કે આજીવન સજા સુધીની જે જોગવાઈઓ છે તે જોગવાઈઓ મુજબ જે સજા છે તે સજા સંભળાવવામાં આવશે। 49 આરોપી છે તેમને સજા છે તે સજા આજે સંભળાવી દેવામાં આવશે। ભક્તિ જી, સજાનું આજે એલાન થવાનું છે ત્યારે મહત્વનું છે કે કેટલીક કલમ ખૂબ જ મહત્વની છે, 302ની કલમ છે, 307 છે, 326 છે, યુએપીએ એક્ટ હેઠળની પણ જે કલમો લગાવવામાં આવી છે તેમાં મહત્તમ સજાનું પ્રાવધાન ફાંસી છે, ત્યારે શું લાગી રહ્યું છે કે તમામ દોષિતોને જો સજાનું એલાન કરવામાં આવશે તો કેવા પ્રકારની સુરક્ષા કોર્ટની બહાર છે ખાસ કરીને? પક્કી બિલકુલથી જે પ્રમાણે જે કોર્ટમાં જે સજાની સુનાવણી છે તે સુનાવણી થોડીક સમય બાદ જે શરૂ થઈ જશે। કોર્ટની વાત કરવામાં આવે તો સીધા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે અત્યારે હાલ કોર્ટમાં જે સુરક્ષા છે તે સુરક્ષા વ્યવસ્થા ચાંપતી ગોઠવી દેવામાં આવી છે। જે પ્રમાણે વાત કરવામાં આવે કે જે પ્રમાણે કોર્ટ છે તે કોર્ટ પરિસરમાં હાલ જે ડોગ સ્કવોડ છે, પોલીસ કર્મીઓ છે, તે બંદોબસ્ત છે તે બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે। સાથે સાથે કોઈ પણ પ્રકારની સુરક્ષામાં ચૂક ના રહી જાય તેને લઈને પણ હાલ કોર્ટમાં જે પોલીસ વ્યવસ્થા છે તે ગોઠવી દેવામાં આવી છે। જે પ્રમાણે વાત કરવામાં આવે તો કોર્ટમાં જે પ્રમાણે સુરક્ષા છે તે મૂકી દેવામાં આવી છે, તેને લઈને અત્યારે હાલમાં કોર્ટમાં પણ પોલીસ બંદોબસ્ત બી છે તે બી ચાપતો ગોઠવી દેવામાં આવ્યો છે। સાથે સાથે જે બોમ્બ ડિસ્પોઝેબલ સ્કવોડ છે અને ડોગ સ્કવોડ છે તે પણ અત્યારે હાલ અહીંયા ઉપસ્થિત છે, એટલે કહી શકાય કે કોઈ પણ પ્રકારની સુરક્ષામાં ચૂક ના રહે તે માટે પોલીસે ચાપતો બંદોબસ્ત કરી રાખવામાં આવ્યો છે। 49 જે આરોપી છે તે 49 આરોપીને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જજ દ્વારા જે જે સજાની સુનાવણી છે તે સુનાવણી કરવામાં આવશે। સરકારી વકીલનું નિવેદન હતું કે રેર ઓફ ધ રેર કેસ છે, તેમાં કડકમાં કડક સજા થાય અને જે પ્રમાણે જે કલમો લગાવવામાં આવી છે એટલે કે આતંકવાદી કૃત્ય, યુએપીએ એક્ટ અને સહિતની જે ગંભીર કલમો છે તે કલમો લગાવવામાં આવી છે, એટલે કે આ કલમોની અંતર્ગત જો સજા સંભળાવવામાં આવશે તો 302 એટલે આજીવન કેદની સજા અને સાથે સાથે ફાંસી સુધીની જે સજા છે તે સજાનું એલાન કરવામાં આવી શકે છે। જી રવિ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.